હેલો બાળકો, કેમ છો બધા? મજામાં તો છો ને? બાળકો, આપણે કેટલું બધું અવનવું શીખીએ છીએ, તો આજે પણ કંઈક એવું જ નવું શીખવાના છે. તમને ખબર છે બાળકો, આજે આપણે હવાઈ પરિવહન વિશે જાણકારી મેળવીશું. પણ આ હવાઈ પરિવહન એટલે શું? પરિવહન, પહેલાં તો ટીચર કહે છે તમને પરિવહન એટલે શું? પરિવહન એટલે એક જગ્યા પરથી બીજી જગ્યા પર જવા માટે આપણે જે વાહનોનો ઉપયોગ કરીએ છીએ તેને કહેવાય છે પરિવહન. અને એમાં પણ આજે આપણે જાણકારી મેળવવાના છીએ હવાઈ પરિવહનની. તો બાળકો, હવામાં ઉડતા યા અથવા તો આકાશમાં ઉડતા વાહનો જે એક જગ્યા પરથી બીજી જગ્યા પર જાય યા તો હવામાં પરિવહન કરે, જેને હવાઈ પરિવહન કહેવામાં આવે છે. તો ચાલો આપણે જાણીએ કે હવામાં કયા કયા વાહનો ઉડે છે. તો બાળકો, આ તો તમને બધાને ખબર જ હશે, આ છે એરોપ્લેન, એટલે કે વિમાન. આ છે વિમાન. બાળકો, આપણે ઘણી જગ્યા પર ખૂબ દૂર જવાનું થાય ત્યારે આપણે વિમાનનો ઉપયોગ કરીએ છીએ. એટલે વિમાન શું કરે કે એક જગ્યા પરથી બીજી જગ્યા પર આપણને લઈ જવામાં મદદ કરે છે. અને બાળકો, વિમાન ક્યાં ઉડે? આકાશમાં, એટલે તેને હવાઈ પરિવહન કહેવામાં આવે છે. આ છે હેલિકોપ્ટર. બાળકો, હેલિકોપ્ટર પણ એક જગ્યા પરથી બીજી જગ્યા પર લઈ જવામાં જ ઉપયોગ આવે છે. પણ એના ઉપરાંત જ્યારે કોઈ દર્દી હોય છે, એટલે કે કોઈ બીમાર માણસો હોય છે ને, જેને ઇમરજન્સી હોય છે અને એક જગ્યા પરથી બીજી જગ્યા પર ખૂબ જ દૂર જગ્યા પર જવાનું હોય ત્યારે હેલિકોપ્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. કે એ દર્દીને ઇમરજન્સીમાં હેલિકોપ્ટરમાં દવાખાના પર લઈ જવામાં આવે છે. આ છે બાળકો ફાઇટર પ્લેન. બાળકો, જ્યારે તમને ખબર છે હવાઈમાં જ્યારે લશ્કરી કરવામાં આવે છે ત્યારે આ ફાઇટર પ્લેનનો ઉપયોગ કરવામાં આવે છે. બાળકો, આટલું મોટું વિમાન, આપણે વિમાન તો જોયું છે પણ જુઓ આ તો કેટલું મોટું વિમાન છે, કેટલા બધા પૈડા છે, કેટલું ઊંચું ઊંચું છે ને? તો બાળકો, આ વિમાનને કહેવામાં આવે છે કાર્ગો પ્લેન. કાર્ગો પ્લેનમાં માલ સામાનનો એક જગ્યા પરથી બીજી જગ્યા પર પરિવહન કરવા માટે ઉપયોગ થાય છે. એટલે કે આપણો કોઈ સામાન હોય છે, આપણે ઘણી વખત બહારથી વસ્તુ મંગાવતા હોય છે દૂર દૂર જગ્યા પરથી, તો એ બધી વસ્તુઓ આ પ્લેનમાં આપણા દેશ સુધી પહોંચે છે. અને ઘણા બધા મોટા મોટા સામાનો હોય છે એ પણ આ કાર્ગો પ્લેનમાં આવી જાય છે. એટલે આ પ્લેન ખૂબ જ વિશાળ છે. બાળકો, આ છે રોકેટ. રોકેટનો ઉપયોગ ખબર છે તમને સેના માટે થાય છે? તમે આકાશમાં ઘણી વખત જોયું હશે કે કંઈક ઉડે છે, પાછળથી ધુમાડા નીકળે છે, વ્હાઇટ વ્હાઇટ, એ જ્યાં જાય તો એની પાછળ પાછળ વ્હાઇટ ધુમાડો હોય છે. પણ આટલું આપણે જોયું છે પણ તેનો ઉપયોગ શું થાય છે તે ખબર છે તમને? બાળકો, રોકેટનો ઉપયોગ અવકાશ ઉડાન, અવકાશ સંશોધન અને કૃત્રિમ ઉપગ્રહોને લોન્ચ કરવા માટે થાય છે. હવે આ છે સ્પેસ શટલ. બાળકો, સ્પેસ શટલનો ઉપયોગ લોકો અને કાર્ગોનું પરિવહન કરવા માટે થાય છે. તો જોયું, આ બધા આપણા અલગ અલગ પરિવહનો હતા. તમને જાણવાની મજા આવી ને? બાય બાય.